निर्मल बाबा उसकी तो चर्चा लोग करते हैं, लेकिन दिल्ली में भी एक ऐसी पूरी सरकार है जो निर्मल बाबा का ही दरबार है। नमस्कार दर्शक मित्रों, सत्यना समाचारों में सदाई धबकता सेवन न्यूज नेटवर्क में हूँ पार्थ सेखड़ा अपनु हार्दिक स्वागत करू छू। सौ प्रथम जोइए आजनी मुख्य हेडलाइंस। मुंबई नी रैली में धारदार मराठी प्रवचन थी नरेंद्र मोदी छवाया। राजकोट में तस्करों नो फरी तरखाट, भक्ति नगर पासे आवेला पटेल ब्रास ना कारखाना माथी 7.5 लाख नी चोरी। राजकोट में वणिक युवान नु अपहरण करनार भरवाड आहिर त्रिपुटी ने झड़पी पाड़ती क्राइम ब्रांच। मोरबी में अनाज ना ओछा जत्था नी शंकाए सरकारी गोडाउन सील। હવે જોઈએ સમાચાર વિસ્તારથી। મુંબઈમાં મોદીનો દાવો, દેશ નેતૃત્વ વિહીન છે, સરકાર પાસે લોકોના દુઃખ ચિંતાનો કોઈ ઉકેલ નથી। યુપીએ સરકારને નિર્મલ બાબાનો દરબાર ગણાવી। નિર્મલ બાબા ઉસકી તો ચર્ચા લોક કરતે હૈ, લેકિન દિલ્હી મેં ભી એક એસી પૂરી સરકાર હૈ जो निर्मल बाबा का ही दरबार है। भाजपनी राष्ट्रीय कारोबारी नी मुंबई खाते नी बे दिवसीय बैठक संपन्न। गुजरात ना मुख्यमंत्री नरेंद्र मोदी छवाया। गत गुरुवारे मुंबई खाते शुरू थयेली भाजपनी राष्ट्रीय कारोबारी नी बैठक बाद योजायेली रेली मा भाजपनो आंतर कलह नजरे चढ़ियो हतो। पक्षनी आ महत्वपूर्ण रेली में सुषमा स्वराज अने एलके अडवाणीए हाजरी नहीं आपता चर्चा उठवा पामी हती। रेली में हाजर गुजरातना मुख्यमंत्री श्री नरेंद्र भाई मोदी केन्द्रनी यूपीए सरकार पर आकरा प्रहारों कर्या हता। गुजरातना मुख्यमंत्री श्री नरेंद्र भाई मोदीनी जीद आगळ झूकी जईने राष्ट्रीय नेताओए संजय जोशीनुं राजीनामुं स्वीकारी लेता पक्ष करता व्यक्ति महान होई एवं चित्र भाजपना आंतरिक राजकारण में उपसी आव्युं हतुं। राष्ट्रीय कारोबारी नी बैठक बादनी रेली में सुषमा स्वराज अने अडवाणी जी नी गैरहाजरी नी नोंध लेवाई हती। जो के पक्षना अग्रणीओए जणाव्युं हतुं के अगाउ गोठवाई गयेला कार्यक्रम में हाजरी आपवी जरूरी होई तेओ त्यां हाजरी आपवा गया छे। ભૂતકાળમાં ઉત્તર પ્રદેશમાં કલ્યાણસિંહ તેમજ મધ્ય પ્રદેશમાં ઉમા ભારતી જેવા લોકચાહના ધરાવતા પ્રાદેશિક નેતાઓની અવગણના કરી હતી તેવી ભૂલ હવે 2014ની લોકસભાની ચૂંટણી પૂર્વે દોહરવા પક્ષ માગતો નથી। તેની પ્રતીતિ રૂપે દેશભરમાં કદાવર નેતા તરીકે ગુજરાતના મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીને પ્રમોટ કરવાનું મન બનાવી લેવામાં આવ્યું છે। બ્યુરો રિપોર્ટ 7 ન્યૂઝ। मंचावर बसलेले सगळे वरिष्ठ नेतेगण, मुंबईकरांना माझे नमस्कार। महाराष्ट्र आता दुष्काळ पीडित आहे, बिकट परिस्थिती आहे। यावेळी महाराष्ट्राचे शेतकऱ्यांच्या प्रती माझी सहानुभूती व्यक्त करतो आहे। भाई बहनों, एक समय था गुजरात
गुजरात में 10 साल में 7 साल अकाल रहता था और हमारी तो मुसीबत ऐसी थी कि काफी बड़ा हिस्सा हमारा रेगिस्तान था और देश में नदियों को जोड़ने का सपना अगर वो आज कार्य चलता होता तो मेरे महाराष्ट्र में ये अकाल की नौबत ना आती, मेरे महाराष्ट्र के किसानों को ये अकाल से जूझना न पड़ता, मेरे महाराष्ट्र के किसानों को आत्महत्या की नौबत नहीं आती। अटल जी ने सपना देखा था देश की नदियों को जोड़ने का, लेकिन यूपीए की सरकार आते ही उस पूरे सपने को चूर चूर कर दिया गया और उसी का परिणाम है कि आज हिंदुस्तान के कुछ राज्य अकाल की भयंकर विपदा से गुजर रहे हैं और महाराष्ट्र बहुत बड़े संकट से गुजर रहा है। ये क्यों हो रहा है और उसका कारण यही है कि दिल्ली में एक ऐसी सरकार है जिस सरकार के पास न कोई नेता है, न कोई नीति है और न ही कोई साफ नीयत है। अगर नेता भी न हो, नीति भी न हो और साफ नीयत भी न हो तो देश की क्या दुर्दशा होती है वो हमारे सामने है। भाइयों बहनों, इन दिनों टीवी पर निर्मल बाबा के दरबार की बड़ी चर्चा हो रही है। निर्मल बाबा उसकी तो चर्चा लोग करते हैं, लेकिन दिल्ली में भी एक ऐसी पूरी सरकार है जो निर्मल बाबा का ही दरबार है। ये निर्मल बाबा कहते हैं कि जरा रसगुल्ले खाओ कृपा हो जाएगी, थोड़े रसगुल्ले बांटो कृपा हो जाएगी। ये निर्मल बाबा की दिल्ली की सरकार भी कहती है कि हमारी सरकार बना दो महंगाई चली जाएगी। ये कहां था ना, दिल्ली में उनकी सरकार बनाओ 100 दिन में महंगाई जाएगी, ऐसा कहां था ना। दिल्ली में उनकी सरकार बनाओ महंगाई 100 दिन में जाएगी, ये कहां था। जैसे निर्मल बाबा कहता है वैसे ही कहा था ना। गई भाई, निर्मल बाबा के खिलाफ तो केस चल रहा है, मैं जनता की अदालत में ये दिल्ली की निर्मल बाबा वाली ये सरकार के खिलाफ केस दर्ज कराने आया हूं। भाई ये जनता की अदालत में मैं केस दर्ज करने का ही आया हूं। ये कैसी सरकार है जी, वादे करना, लोगों को गुमराह करना और अपना काम कर लेना, जैसा निर्मल बाबा कर रहे हैं वैसा ही खेल ये लोग कर रहे हैं। और इसलिए भाइयों बहनों, ये निर्मल बाबाओं को जानने की जरूरत है। वो तो एक निर्मल बाबा है और यहां पे ऊपर से नीचे तक हजारों निर्मल बाबा बैठे हैं जो देश की जनता को सिर्फ ऐसे रसगुल्ले बांटते घूम फिर रहे हैं और अपना खजाना भर रहे हैं। चोटीला तालुका ना मोटी मोलड़ी गांव में प्रेम प्रकरण बाबते कोड़ी महिला नी मेटाडोर थी कचड़ी क्रूर हत्या कराई। पोलिस नी तपास मा खुलिया मुजब मृत्यु पामनार अनुबहनना परिवार नो युवक थोड़ा दिवस पहला एक कोड़ी परिवार नी युवती ने भगाड़ी गयो हतो। त्यारे आ बाबत नो खार राखी ने युवती ना परिवार जनो मोलड़ी गाम मा आंबाभाई मेघाभाई वाढेर, प्रवीण भाई जीवाभाई तथा अन्य शख्सो मेटाडोर छकड़ो रिक्शा तथा बाइक पर आवी धसी गया हता अने अनुबहन मेघाभाई वाढेर पर मेटाडोर चढ़ावी तेनी क्रूर हत्या करवामां आवी हती। अने मनसुखभाई मावजीभाई जाधव साथे मारामारी करता मनसुखभाई ने वधु इजा थता राजकोट सारवार माटे खसेडाया हता। आ बनाव बन्या बाद मृत्यु पामनार महिलाना पति मेघाभाई देवसीभाई जाधवे पोलिस फरियाद करता पीएसआई एजे पांडव सहितना स्टाफे मोलडी धसी जईने आगळनी तपास हाथ धरी छे।
अहेवाल बाबूभाई डाबी, 7 न्यूज, चोटीला। ખોડલધામ ટ્રસ્ટના પ્રમુખ નરેશભાઈ પટેલની માલિકીના પટેલ બ્રાસ નામના કારખાનામાં રોકડ તેમજ દાગીનાની લૂંટ। રાજકોટ શહેરના ભક્તિનગર સ્ટેશન પ્લોટમાં આવેલા પટેલ બ્રાસ નામના કારખાનામાં બારીના સળિયા તોડી અંદર ઘૂસેલા તસ્કરોએ કારખાનાની ઓફિસમાં રહેલા અલગ અલગ ટેબલના તાળા તોડી ખાનામાં રહેલી 5 લાખ જેટલી રોકડ તેમજ કારખાનાના મેનેજર પ્રફુલભાઈના ટેબલના ખાનામાં રહેલા અંદાજે ₹2.5 લાખની કિંમતના દાગીના સહિત 7.5 લાખની મત્તાની ચોરી કરી ગયા હતા। સવારે ઓફિસ ખોલવા આવેલા કારખાનાના કર્મચારી કનુભાઈની જાણમાં આ ચોરીનો બનાવ આવતા તેમણે મેનેજરને તાત્કાલિક જાણ કરતા મેનેજર કૌશિકભાઈએ પોલીસ કંટ્રોલ રૂમમાં જાણ કરતા શહેરની એ ડિવિઝન પોલીસ તેમજ ગુના શોધક શાખાનો સ્ટાફ તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગયો હતો તેમજ આ ચોરીમાં જાણભેદુનો હાથ હોવાની શંકા સાથે ડોગ સ્કવોડ તેમજ ફિંગરપ્રિન્ટ નિષ્ણાતોની મદદથી આગળની તપાસ હાથ ધરાય છે। અહેવાલ ધીરેન રાઠોડ, 7 ન્યૂઝ, રાજકોટ। ભક્તિનગર સ્ટેશન પ્લોટ શેરી નંબર 2માં પટેલ બ્રાસ નામની ઓફિસ આવેલી છે, જે ઓફિસની અંદર રાતના કોઈ ચોર લોકોએ બારીનો 100 બ્લેડથી તો સળિયા કાપી નાખી અંદર પ્રવેશ કરી અને અલગ અલગ કેબિનમાંથી ટોટલ 7,70,000ની કેશ તથા દાગીના ચોરી થવા પામેલી છે। આ બાબતે પટેલ બ્રાસના મેનેજર કૌશિકભાઈએ ફરિયાદ આપેલી છે અને સ્થળ ઉપર FSL ડોક્સફોર્ડના કાર્યવાહી ચાલુ છે। પ્રાથમિક તપાસમાં કોઈ એક હેબિચ્યુઅલ માણસ હોય કે જે 100 બ્લેડનો જે ઉપયોગ થયેલો છે અને જે માણસ અંદર એન્ટર થયેલો છે એટલે કોઈ સિસ્ટેમિક રીતના ગયેલા હોય એવું જણાઈ આવે છે, એટલે કોઈ હેબિચ્યુઅલ ગેંગ હોય એવું મારું માનવું છે। રાજકોટ શહેરના આજીડેમ વિસ્તારના મણિક યુવાનનું પૈસાની ઉઘરાણી બાબતે અપહરણ કરનાર અપહરણકારોને પકડી પાડતી ક્રાઇમ બ્રાન્ચની ટુકડી। રાજકોટ શહેરમાં વ્યાજના 20 ચક્રમાં ફસાઈને અનેક લોકોએ જાન ગુમાવી છે, પરંતુ વ્યાજના 20 ચક્રને નાબૂદ કરવામાં પોલીસને સંપૂર્ણ સફળતા મળી નથી। અવારનવાર વ્યાજે નાણાં ધીરનાર માથાભારે શખ્સો દ્વારા નાણાં વ્યાજે લેનાર વ્યક્તિને મારકૂટ કે માનસિક ટોર્ચરિંગ જેવા બનાવો બનતા જ રહે છે। એવા જ એક બનાવમાં આજે રાજકોટની આજીડેમ ચોકડી નજીક આવેલા સુંદરમ પાર્કમાં રહેતા અને અગાઉ માસ ફાઇનાન્સમાં નોકરી કરતા વીરેન્દ્ર ઉર્ફે બબલુ દિનેશભાઈ સોલંકી નામના યુવાનને 20% જેટલા તોતિંગ વ્યાજે નાણાં ધીરનાર 2 ભરવાડ બંધુ તેમજ 1 આયર શખ્સે ઘેરથી અપહરણ કરી ગયા હોવાની જાણ વીરેન્દ્રના માતા પિતાએ પોલીસ કંટ્રોલ રૂમમાં કરતા તાત્કાલિક હરકતમાં આવેલી ક્રાઇમ બ્રાન્ચની ટુકડીએ અપહરણકારોને ઝડપી યુવકને હેમખેમ છેડાવ્યો હતો। 7:30 વાગ્યાના સુમારે થોરાળા પોલીસ સ્ટેશન વિસ્તારના આજીડેમ ચોકડી પાસે સુંદરમ પાર્ક 2માં રહેતા રતિકાબેન વાઇફ ઓફ દિનેશભાઈ ટપુભાઈ સોલંકીએ પોલીસને જાણ કરેલ કે આરોપીઓ યોગેશભાઈ ધીરુભાઈ મિયાત્રા, 2 દિનેશભાઈ ભરવાડ તથા રમેશભાઈ ભરવાડ એ રીતેના ભેગા થઈ અલ્ટો કારમાં તેઓના પુત્ર વીરેન્દ્રભાઈ સોલંકીને અપહરણ કરી લઈ ગયેલ, જે બાબતે પોલીસે તપાસ હાથ ધરતા આરોપીઓને ગણતરીના કલાકોમાં હસ્તગત કરી લેવામાં આવેલ છે। પોલીસ તપાસમાં ખુલ્યા મુજબ વીરેન્દ્રએ થોડા સમય પહેલા આજીડેમ ચોકડી નજીક ખોડિયાર હોટલ ધરાવતા
દિનેશ જીવણ ભરવાડ અને યોગેશ ધીરુભાઈ મિયાત્રા પાસેથી 2.5 લાખ રૂપિયા 20% જેટલા તોતિંગ વ્યાજે લીધા હતા, જેનું વ્યાજ થોડો સમય રેગ્યુલર આપ્યા બાદ સમયસર વ્યાજ ન ચૂકવી શકતા આ કહેવાતા માથાભારે શખ્સોએ ત્રાસ ગુજારવાનું શરૂ કરતા વીરેન્દ્ર ઘર છોડી નાસી ગયો હતો. આજે વીરેન્દ્ર પોતાના ઘેર આવ્યો હોવાની બાતમી આ માથાભારે લોકોને મળતા જ સવારના પોરમાં તેના ઘેર પહોંચી જઈ ઢીકાપાટુનો માર મારી અલ્ટો કારમાં બેસાડી અપહરણ કરી ગયા હતા. આથી વીરેન્દ્રના પેરાલિસિસથી પીડાતા પિતાએ પોલીસને જાણ કરી દેતા થોરાડા પોલીસ સ્ટેશન તેમજ ક્રાઇમ બ્રાન્ચની ટીમ તાત્કાલિક હરકતમાં આવી હતી અને ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ વીબી જાડેજા તેમજ પીએસઆઈ સલીમ સાટી ભાવનગર રોડ ખૂંદી વળ્યા હતા. તે દરમિયાન કનૈયા લખેલી અલ્ટો કારમાં દિનેશ ભરવાડ, રમેશ ભરવાડ અને યોગેશ મિયાત્રા નામના શખ્સો વીરેન્દ્રને લઈ નીકળતા તેમને ઝડપી પાડ્યા હતા અને વીરેન્દ્રને વધુ માર પડે તે પહેલા જ વ્યાજખોરોની ચુંગાલમાંથી મુક્ત કરાવ્યો હતો. આમ પોલીસની સતર્કતાથી માથાભારે વ્યાજખોર શખ્સો તાત્કાલિક ઝડપાઈ ગયા હતા. શહેરની ક્રાઇમ બ્રાન્ચ અને થોરાડા પોલીસ સ્ટેશનનો સ્ટાફ આગળની તપાસ ચલાવી રહ્યો છે. અહેવાલ ધીરેન રાઠોડ, 7 ન્યૂઝ, રાજકોટ. સવારે યોગેશ રમેશભાઈ ને દિનેશભાઈ ત્રણેય મારી ઘરે આવ્યા અને મને લઈ ગયા પૈસાની ઉઘરાણી બાબતે. પછી એના ભાઈબંધની રૂમે ગયા હતા, ત્યાં મને માર્યો અને પછી હોટલે ઊભા હતા ત્યારે સાહેબ પહોંચી ગયા. 1.5 વર્ષ, આજથી 1.5 વર્ષ પહેલાં મારે જરૂર હતી દવાખાનાના કામ. દવાખાનાના કામમાં આવ્યું, મારા પપ્પાને એડમિટ કર્યા હતા એટલા માટે. મારી ઘરેથી લઈ ગયા, પછી એના ભાઈબંધની રૂમે લઈ ગયા. આ ત્રણ જ હતા. ગુનાનો હેતુ એવો છે કે ભોગ બનનાર વીરેન્દ્રભાઈએ આરોપી નંબર 1 તથા 2 પાસેથી રૂપિયા વ્યાજે લીધેલા અને તેની પઠાણી ઉઘરાણી કરવામાં આવેલ, જે બાબતે થોરાડા પોલીસ સ્ટેશનમાં આઈપીસી કલમ 365, 462, 506(b), 114 તથા મની લોન્ડરિંગ એક્ટની કલમ 33, 34 મુજબ ગુનો રજીસ્ટર કરી તપાસ હાથ ધરવામાં આવેલ છે. આરોપીઓને આજી ડેમ ચોકડી પાસેથી ગણતરીના કલાકોમાં ધરપકડ કરવામાં આવેલ છે. આરોપીઓનો પૂર્વ ઇતિહાસ જોતા આરોપીઓ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. આરોપી બંને ભરવાડ બંધુઓના વિરુદ્ધમાં હદપારીના ગુના હાલમાં ચાલુ છે, જેથી રેકર્ડે ખરાઈ કરી તેઓના વિરુદ્ધમાં અલાયદા 142 મુજબના ગુના દાખલ કરવામાં આવનાર છે. આરોપીઓ વ્યાજ વટાવનો ધંધો કરી ધાક ધમકી આપી આ પ્રમાણેના ગુના આચરવાની ટેવવાળા છે. હાલમાં તપાસ ચાલુ છે. આરોપીઓ પાસેથી અલ્ટો કાર કબજે કરવામાં આવનાર છે. શરારત ભરા બચપન જૈસે નીવ જિંદગી કી, જવાની કે વો પ્યારે વાદે જૈસે નીવ મજબૂત રિશ્તો કી. ગવાહ હૈ હમ જિસને આપકે રિશ્તો કો ઓર મજબૂત બનાયા, ક્યુંકિ હમ રિશ્તો કા બોન્ડ મજબૂત બનાતે હૈ. હાઈબોન્ડ સિમેન્ટ, બોન્ડિંગ નેશન. કાચી માટીમાંથી સંપૂર્ણ ઘડાનો આકાર આપતા કુંભારની માફક શિક્ષણની સાથે સાથે જીવનલક્ષી વ્યવહારનું જ્ઞાન આપતી એકમાત્ર સંસ્થા ગૌતમ વિદ્યાલય. પ્લે હાઉસ થી ધોરણ 12 સુધીની સંપૂર્ણ શાળા, પ્રોજેક્ટર રૂમ, મલ્ટીમીડિયા રૂમ, કોમ્પ્યુટર લેબ, પુસ્તકોની સમૃદ્ધ લાઇબ્રેરી, સીસીટીવી કેમેરા સિસ્ટમ થી સજ્જ અદ્યતન બિલ્ડિંગ, સતત શાળાએ હાજર રહી વાલીઓ સાથે સંપર્ક રહેતા શાળા સંચાલક શ્રી, અનુભવી શિક્ષકો દ્વારા અપાતા શિક્ષણથી દર વર્ષે ધોરણ 10 ના વિદ્યાર્થીઓનું ઉત્તમ પ્રદર્શન. શાળામાં વર્ષ દરમિયાન સાંસ્કૃતિક કાર્યક્રમ, અવનવી સ્પર્ધાઓ, પ્રવાસો જેવી કામગીરી તો ખરી જ. પ્રવેશ મેળવવા માટે આજે જ સંપર્ક કરો ગૌતમ વિદ્યાલય, પ્રાથમિક અને માધ્યમિક શાળા, 1317 કેવડાવાડી, પલંગ ચોક, કેવડાવાડી મેઇન રોડ. ફોન નંબર 0281 22 39 0 27, રાજકોટ. અરે ભાઈ, આટલી ઉતાવળ શા માટે? દાદાજી, ગરમ પાણીમાં નહાવાની. હા ભાઈ, આ લોકોના ઘરમાં છે ડેલ્ટા સોલાર વોટર હીટર વિથ ફોટોન ટેકનોલોજી, હાઈ ડેન્સિટી ગેલ્વેનાઇઝ્ડ ટેન્ક, હોટેલ, હોસ્ટેલ, હોસ્પિટલ, કોમર્શિયલ એન્ડ ઇન્ડસ્ટ્રીયલ, એમએનઆરઈ અપ્રૂવ્ડ સબસિડી સાથે ડેલ્ટા સોલાર ધ ગ્રીન વોરિયર. માનસી પ્લાઝા, નાના મવા મેઇન રોડ,
सूर्यमुखी हनुमान मंदिर पासे राजनगर चौक राजकोट मोबाइल नंबर 9714888800 तेमज 9033888800 आशापुरा इलेक्ट्रॉनिक एंड मोबाइल दरेक स्टैंडर्ड कंपनीओनी इलेक्ट्रॉनिक्स आइटमो मोबाइल नो विशाल खजानो धरावतो एकमात्र अति आधुनिक शोरूम आशापुरा इलेक्ट्रॉनिक्स एंड मोबाइल एलजी सैमसंग पैनासोनिक वीडियोकॉन ओनिडा वगैरह कंपनीओना एलसीडी टीवी फ्रिज वॉशिंग मशीन एसी डीवीडी प्लेयर होम थिएटर सहित इलेक्ट्रॉनिक्स आइटमो नोकिया सैमसंग सोनी एरिक्सन एलजी वगैरह कंपनीओना मोबाइल नो अति आधुनिक शोरूम मा ओछी कीमत उत्तम सर्विस एक्सचेंज अने फाइनेंस नी सुविधा उपलब्ध तेमज सरल हफ्ते पण मळशे आपनी एक वार नी मुलाकात कायमी नी बनी जशे जय आशापुरा इलेक्ट्रॉनिक्स एंड मोबाइल नीलकंठ सिनेमा सामे कोठारिया रोड राजकोट फोन नंबर 2372435 मोबाइल नंबर 9898799931 मोरबी मा पाणी ना धांधिया थता कुबेरनगर नी महिलाओ नगरपालिकाए पहोंची उग्र रजूआत करी મોરબીના કુબેરનગર વિસ્તારની મહિલાઓએ પાણી પ્રશ્ને રજૂઆત કરી હંગામો મચાવ્યો હતો કુબેરનગરમાં છેલ્લા 1.5 મહિનાથી પાણી ન આવતા મહિલાઓ ત્રાહિમામ પોકારી ઉઠી હતી કાળઝાળ ઉનાળામાં પાણી વગર ટળવડતી મહિલાઓએ આજે નગરપાલિકા કચેરીએ દોડી જઈ ઉગ્ર રજૂઆત કરી હંગામો મચાવ્યો હતો પાણી પ્રશ્ને રણચંડી બનેલી મહિલાઓનું મિજાજ પારખી પાલિકા કચેરીમાં હાજર ધારાસભ્યે મહિલાઓને પોતાની આગવી શૈલીમાં સમજાવી પાણી પ્રશ્ન હલ કરવાની ખાતરી આપતા સમગ્ર મામલો શાંત પડ્યો હતો રજૂઆત દરમિયાન મહિલાઓએ પાણી પ્રશ્ને હૈયા વરાળ ઠાલવી હતી તંત્ર સામે ઉગ્ર રોષ પ્રદર્શન પણ કર્યું હતું આમ ઉનાળો આવે અને પાણીના ધાંધિયા થાય તેમ ફરી આ જ પ્રશ્ન ઉપસ્થિત થયો હતો અને પાણી પૂરું પાડવામાં તંત્ર વામણું પુરવાર થયું હતું અહેવાલ રવિ મોટવાણી ગોંડલ ચોકડી પાસેથી ગેરકાયદેસર 2 લોડેડ રિવોલ્વર અને પિસ્તોલ સહિત 3 ને ઝડપી પાડતી એસઓજી પોલીસ અગાઉ હુમલા અને ખૂનની કોશિશના ગુનામાં સંડોવાયેલા જયદીપ ઉર્ફે લાલા દેવરાજ આહિર જે નેહરુનગર અટિકામાં આવેલા આહિર ચોક ખાતે રહે છે અને જંગલેશ્વર મેઇન રોડ પર રહેતો ઘનશ્યામ અમરા આહિર લોડેડ પિસ્તોલ રિવોલ્વર સાથે ફરતા હોવાની માહિતી પરથી આજે બંને એક જ બાઇક પર ગોંડલ રોડ ચોકડી નજીકથી પસાર થઈ રહ્યા હતા ત્યારે એસઓજીએ અટકાવી તલાશી લેતા હથિયારો મળી આવ્યા હતા તેમજ આ જ રોડ પર પીરવાડી નજીકથી અગાઉ ચીલ ઝડપ મારામારી દારૂ વેચાણ અને ગેરકાયદે હથિયાર તેમજ જમીનના ડખ્ખામાં પોલીસ ચોપડે ચડી ચૂકેલો શ્યામસુંદર પાર્કમાં રહેતો સંજય ઉર્ફે સંદીપ પટેલને પણ બાતમી પરથી ગેરકાયદેસર 15,000ના તમંચા સાથે ઝડપી પાડ્યો હતો આમ એસઓજીના સ્ટાફે આ ત્રણેય શખ્સોને ઝડપી હથિયારધારી ભંગ બદલ ધરપકડ કરી આ હથિયાર કોની પાસેથી લીધેલ છે અને શા માટે લીધેલ છે તે બાબતે પૂછપરછ આદરી છે અહેવાલ ધીરેન રાઠોડ 7 ન્યૂઝ રાજકોટ બીરવાડી ગોંડલ રોડ પાસે સંદીપ ઉર્ફે સંજય ટકો છગનભાઈ પટેલ શ્યામસુંદર પાર્ક રાજકોટ વાળો એક દેશી બનાવટનો તમંચો રાખી અને ફરે છે જેથી ત્યાં જઈ અને તેને રોકી અને તેના નફામાંથી એક દેશી તમંચો મળી આવેલ છે કિંમત રૂપિયા 15,000 અને તેને વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે હકીકત મળેલ કે ગોંડલ ચોકડી પાસે સંદીપ ઉર્ફે લાલો દેવરાજભાઈ અને ઘનશ્યામ અમરાભાઈ પણ રોડેલ લીવોળોર અને પાંચ કાઠી સાથે પોતાની સાથે રાખી અને ફરે છે તેવી હકીકત મળતા
ત્યાં જઈ અને આ બે ઈસમોને રોકી અને ચેક કરતા તેની પાસેથી પણ લોડેડ પિસ્તોલ અને 5 કાર્ટીસ તથા બીજા પાસેથી 2 મેગઝીન લોડેડ અને 7 કાર્ટીસ કિંમત રૂપિયા 35,000 ની મળી આવેલ છે. સુત્રાપાડા તાલુકાના ધામણેશ ગામે વન વિભાગના રાઉન્ડ ફોરેસ્ટર નૂરભાઈ પટેલ પર સરપંચ જૂથનો હુમલો. સુત્રાપાડા તાલુકાના ધામણેશ ગામે વન વિભાગ દ્વારા જમીન માપણીની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આ કામગીરી રાઉન્ડ ફોરેસ્ટર નૂરભાઈ પટેલની દેખરેખ હેઠળ ચાલુ હતી ત્યારે ધામણેશ ગામના સરપંચ ભગાભાઈ કાળાભાઈ જાદવ દ્વારા વન વિભાગની જમીનમાં જેસીબી ચલાવી ગેરકાયદે ખોદકામ કરવામાં આવતું હોય ફોરેસ્ટર પટેલે અટકાવતા સરપંચ તેમજ તેમના સાગરીતોએ ફોરેસ્ટર પટેલ પર લાકડી અને હોકી તેમજ પાઇપ દ્વારા હુમલો કરાતા ઈજાગ્રસ્ત પટેલને છોડાવવા વચ્ચે પડેલી રૂડીબેન ઉકાભાઈ વંશ તેમજ વર્ષાબેન પાંચાભાઈ સોલંકી નામની 2 મહિલાઓ પણ હુમલાનો ભોગ બનતા ત્રણેય ઈજાગ્રસ્તોને વેરાવળ સરકારી હોસ્પિટલમાં સારવાર અર્થે દાખલ કરવામાં આવ્યા છે. સુત્રાપાડા પોલીસે બનાવની ફરિયાદ નોંધી આગળની તપાસ હાથ ધરી છે. અહેવાલ ભાવિન દવે, 7 ન્યૂઝ, વેરાવળ. ગઈકાલે પાછો ફોન આવ્યો એનો મારા માથે, મને કે આમાં શું કર્યું તે મપાયું કે નહીં, તમે એપ્લિકેશન તો એપ્લિકેશન વગરનું કેમ મપાવાય. પછી આજે બપોરના 2 વાગે મારા પર કન્ટિન્યુઅસ ફોન ભીષ્મ ગાળું આપવા માંડ્યા, મને મા બેન મારા ઝાંસી મારી નાખવાની ધમકી આપી. બાદમાં હું ઉકાભાઈ વંશના ઘરે મારી ફરજમાંથી આવીને મારા ઘર, હું ત્યાં જ રહું છું, ત્યાં ઉકાભાઈના ઘરે ગયો. એટલે 5:30 સમય હશે ત્યારે 5 જણા આવી અને મને માર્યો. એમાં ભગાવ સરપંચ હિસ્ટ્રીક હતી, નીતિન કરીને છે, એના પર લોખંડનો પાઇપ હતો, એક બીજો વ્યક્તિ હતો, એના પર લાકડી હતી. ટોટલ 5 માણસો હતા. મને ટીકા પાટોનો બહુ માર માર્યો, મારા આંગળામાં ફ્રેક્ચર છે. મને શું ગામની ખાણ વિસ્તારના જંગલ ખાતાની બોર્ડર પરની જે જમીન છે તેની માપણી માટે આજથી આશરે 1 અઠવાડિયા પહેલા આ રજૂઆત માપણી કરવા માટેની કરેલી. જે માપણી અનુસંધાને ફોરેસ્ટરે પોતાના ઉચ્ચ અધિકારીને જરૂરી જાણ કરેલી અને ત્યારબાદ આ ધામણેજ ગામના સરપંચ આ માપણી બાબતે અવારનવાર આ ફોરેસ્ટરને ધમકાવતા અને આ માપણી ગમે તે સંજોગોમાં કરવા માટે તેઓને અપશબ્દો પણ કહેતા અને એ વસ્તુ બાબતમાં સરપંચે પોતાના મોબાઈલ ઉપરથી ફોરેસ્ટર શ્રી નૂર મોહમ્મદ પટેલના મોબાઈલ ઉપર અવારનવાર તેઓને ફોનથી ધમકીઓ પણ આપેલી. મોરબીના ધરમપુર રોડ પર આવેલા સરકારી અનાજના ગોડાઉન ઓછા જથ્થાની શંકાએ સીલ. મોરબીના ધરમપુર રોડ પર આવેલા સરકારી અનાજના ગોડાઉન પર ગત મોડી રાત્રિના સમયે ગાંધીનગરની નાગરિક પુરવઠા વિભાગની ટીમ ગોડાઉનમાં સસ્તા અનાજનો જથ્થો પગ કરી ગયાની શંકાએ ત્રાટકી હતી. તપાસ હાથ ધરી હતી અને તપાસ દરમિયાન વધુ તપાસની જરૂર હોય અને ગોડાઉનમાં રહેલા જથ્થાની રાતોરાત અવરજવર ન થાય તે માટે સવાર સુધી આ ગોડાઉનને સીલ મારવામાં આવ્યું હતું. ત્યારબાદ અધિકારીઓ જ્યારે આ બાબતે ઇન્ચાર્જની પૂછપરછ કરવા લાગ્યા ત્યારે ઇન્ચાર્જ ફફડવા લાગ્યા હતા. કોઈ જાતનો ગેરકાયદે જથ્થો છે નહીં, અનસ્ટાન્ડર્ડ પડ્યો હોય, કારણ કે મજૂરોને લઈને અહીંના જે કૌશિકભાઈ છે અને લેબર ઓલ કોન્ટ્રાક્ટર છે એ મજૂરો પૂરા પાડી શકતા નથી, એટલે અનસ્ટાન્ડર્ડ છે. બાકી નો કોઈ જાતનું પ્રોબ્લેમ નથી કોઈ જાતનો. કોઈ નીકળે જ નહીં, કારણ કે હું છેલ્લા 2-3 મહિનાથી રોજે રોજ જથ્થો મેળવતો હોય અને બધું હોય, કોઈ જાતનું કાંઈ નીકળે જ નહીં ચેલેન્જથી. એટલે ના, એ 5 દિવસ નહીં, 5 દિવસ માટે સાહેબે મૂક્યો હતો પણ 2-3 મહિના થઈ ગયા મને, કારણ કે કોઈ ચાર્જ નથી સંભાળતું. એટલે 5 દિવસ માટે થઈને તમને આવ્યો હતો પણ અહીંયા કોઈ ચાર્જ ન સંભાળે તો એવું બધું 2-3 મહિના રોકાવું પડે ને, કોકને ચાર્જ તમને આપું છું અત્યારે,
એટલે ચાર્જ માટે થઈને આવ્યા છે ને સાહેબુ આપવા માટે, એટલે ઓલા હાંજે આવ્યા સાહેબુ એટલે જથ્થો ન ગયો, એટલે એને સીલ માર્યા, બાકી કોઈ વસ્તુ છે જ નહીં. તમે કલાક પછી આવવાની છૂટ તમારે. જથ્થો ઓલા ભાઈ ગણતા લાગે ને, વાર લાગે એટલે. અને કહી રહ્યા હતા કે પોતે નિર્દોષ છે અને જ્યાં ગોડાઉન નથી ચાલતા ત્યાં મને મૂકવામાં આવે છે, તેમજ તે તેમની પહેલાના ગોડાઉનના ઇન્ચાર્જની પોલ ખોલી રહ્યા હતા. હાલ નાગરિક પુરવઠા વિભાગના અધિકારીઓ ગોડાઉનમાં જથ્થાની તપાસ કરી રહ્યા છે. સાચું શું છે એ તો તપાસ બાદ જ બહાર આવશે. અહેવાલ સત્યમ હંસોરા, 7 ન્યૂઝ, મોરબી. તપાસની કાર્યવાહી ચાલુ છે. રાજકોટની ટીમ અને ગાંધીનગરની ટીમ સંયુક્ત રીતે તપાસણી કરે છે. તપાસણી પૂર્ણ થાય પછી ખ્યાલ આવે કે આમાં શું વેરિએશન છે કે નહીં. હાલની તબક્કે તપાસણી પૂરી થાય પછી જ ખબર પડે. હાલ એ બાબતે કંઈ કહી ન શકાય. મોરબીના મચ્છુ બે ડેમની કેનાલ રિપેર કર્યા વિના પાણી છોડવામાં આવતા ખેડૂતોને મુશ્કેલી. કેનાલના પાણી ખેતરોમાં ફરી વળ્યા. મચ્છુ બે ડેમમાંથી ઉનાળુ પાક માટે કેનાલ મારફત પાણી છોડવામાં આવ્યું હતું, પરંતુ આ કેનાલમાં અસંખ્ય જગ્યાએ ગાબડા પડી ગયેલા હોય મોરબી તાલુકાના મોડપર ગામના ખેડૂતોએ અવારનવાર રજૂઆત કરી હોવા છતાં કેનાલ રિપેરિંગ કર્યા પહેલાં જ પાણી છોડાતા કેનાલના પાણી ખેતરોમાં ફરી વળતા ખેડૂતોની મુશ્કેલીમાં વધારો થયો હતો. અમારી 7 ન્યૂઝની ટીમ મોડપર ખાતે પહોંચી ત્યારે અધિકારીઓ પણ તાત્કાલિક પહોંચી પોતાનો લૂલો બચાવ કરવા માંડ્યા હતા, પરંતુ કેનાલની હાલત જોતા દોડી આવેલા અધિકારીઓ પણ શરમ અનુભવતા હોય એમ મો પર રૂમાલ બાંધી અમારા કેમેરામેન સામે ફફડવા લાગ્યા હતા અને જવાબ આપવામાં ગલ્લા તલ્લા થઈ ગયા હતા. અહેવાલ સત્યમ હંસોરા, 7 ન્યૂઝ, મોરબી. રજૂઆત કરી છે કે અમારે આમ છે આમ છે, છતાં એમાં એક પણ કઈ પણ કામ કરતા નથી કોઈ પણ, અને લાઈન ઉપર કોઈ દિવસ કોઈ માણસો આવતા નથી. સાહેબ ના મોબાઈલ સ્વિચ ઓફ જોઈ છે, બે દિવસ થી ચાલુ છે એમને. હવે એમાં પાક કરવાનો છે અમારે, હવે આ પાણી ભરાઈ ગયા હિસાબે કઈ પાક થઈ શકશે નહીં અંદર. હવે કઈ નહીં, જેસીબી આને હિસાબે માટી ભીની થઈ ગઈ, જેસીબી વગર કે કામ નહીં થઈ ગયું. અમારી પાસે લેબર છે નહીં ગયે, આવો જવાબ દે છે. જીનિયસ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ અને જય ઇન્ટરનેશનલ સ્કૂલ દ્વારા સંસ્થાની માહિતી આપવા માટે પત્રકાર પરિષદ યોજાઈ. રાજકોટ શહેરના કાલાવડ રોડ પર આવેલ જીનિયસ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ અને જય ઇન્ટરનેશનલ સ્કૂલ દ્વારા સંસ્થાની કામગીરી વિશેની માહિતી આપવા એક પત્રકાર પરિષદ યોજાઈ હતી અને સંસ્થાના ટ્રસ્ટીઓ અને શિક્ષકોએ જણાવ્યું હતું કે અમારી સંસ્થાની બંને શાળાઓમાં સર્વપ્રથમ વખત 3D સ્માર્ટ લેબ સિસ્ટમથી વિદ્યાર્થીઓને શિક્ષણ આપવાનો નવીનતમ પ્રયોગ શરૂ કરવામાં આવનાર છે. આવું ડિજિટલ શિક્ષણ આપવાથી વિદ્યાર્થીઓમાં અપનીતો પાઠશાલા મસ્તી કી પાઠશાલા અભિગમ સાર્થક કરવામાં આવશે. આમ સંસ્થાની માહિતી આપવા પત્રકાર પરિષદમાં બંને સંસ્થાના ચેરમેનો, પ્રિન્સિપાલો અને ટ્રસ્ટીઓ હાજર રહ્યા હતા અને સંસ્થાની વિગતો આપી હતી. અહેવાલ ધીરેન રાઠોડ, 7 ન્યૂઝ, રાજકોટ. સાયન્સના કન્સેપ્ટ છે એ જે એવા કન્સેપ્ટ છે કે બાળકોને સમજવામાં ખૂબ જ મુશ્કેલી પડે. આર્કિમિડીસના સિદ્ધાંતો હોય, ન્યૂટનના સિદ્ધાંતો હોય, આઇન્સ્ટાઇનના સિદ્ધાંતો હોય, આપણે જે વાત કરીએ ચેતાતંત્રની વાત કરતા હોય, આપણે શ્વસનતંત્રની વાત કરતા હોય, એ બધા વિષયો છે એ બાળક છે એ વાંચીને પૂરેપૂરો સમજી નથી શકતો. ત્યારે એને જો ખરેખર આ એક ટેકનોલોજીથી, ઓડિયો વિઝ્યુઅલ ટેકનોલોજીથી, 3D જો સમજવા મળે તો એનો એક એનો અનુભવ અલગ જ પ્રકારનો હોય છે અને આ એવો અનુભવ હોય છે કે જે બાળક લાઈફ ટાઈમ નથી ભૂલી શકતો. આજે જ્યારે કોમ્પિટિટિવ એક્ઝામ આપવાનું ખૂબ જ એક વિદ્યાર્થીઓમાં અને વાલીઓમાં ખૂબ જ એ વાત છે ઝડપથી આગળ વધી રહી છે, ત્યારે જે કોમ્પિટિટિવ એક્ઝામ્સ છે, જે સ્પર્ધાત્મક પરીક્ષાઓ છે, એ પરીક્ષાઓમાં વિદ્યાર્થી તો જ સારો સ્કોર કરી શકે કે જો એને દરેકે દરેક વિષયનું, સબ્જેક્ટનું બૃહદ નોલેજ હોય. બૃહદ નોલેજ મેળવવા માટે ખરેખર એને જો ડેપ્થથી સમજાવવામાં આવે તો જ બાળક છે એને ખરેખર એ વિષય છે એ સાચા અર્થમાં એને આવિર્ભાવ થાય, ત્યારે જે બાળક છે એ સાચી રીતે એક
એક સારું શિક્ષણ મેળવી શકે. આ એનો મુખ્ય છે. ચોટીલા તાલુકા ભાજપ અને શહેર ભાજપ દ્વારા ચોટીલા ખાતે પેટ્રોલના ભાવ વધારાનો વિરોધ. કેન્દ્રની કોંગ્રેસ સરકારે પેટ્રોલમાં એક સાથે કદી ન થયો હોય તેવો ભાવ વધારો જીકી દેવામાં આવતા સૌરાષ્ટ્ર સહિત ભારતભરમાં પ્રચંડ વિરોધ લોકો દ્વારા થઈ રહ્યો છે. ત્યારે આવો જ વિરોધ ચોટીલામાં તાલુકા ભાજપ અને શહેર ભાજપ દ્વારા મનમોહનસિંહનું પુતળા દહન તેમજ કોંગ્રેસ સરકારના હાઈરે કોંગ્રેસ હાઈરેના નારા લગાવી કરાયો હતો. અને આ કેન્દ્રની સરકારના સમયમાં અનેકવાર પેટ્રોલના ભાવોમાં વધારો થયો છે, જેના વિરોધમાં આ કાર્યક્રમમાં ધારાસભ્ય શ્રી ભરતભાઈ ખોરાણી, તાલુકા પ્રમુખ આંબાભાઈ, જિલ્લા પંચાયત ચેરમેન સહિતના ભાજપના કાર્યકરો જોડાઈ વિરોધ પ્રદર્શન કર્યું હતું અને અસહ્ય ભાવ વધારો પાછો ખેંચી લેવાનું જણાવ્યું હતું. અહેવાલ બાબુભાઈ ડાભી, 7 ન્યૂઝ, ચોટીલા. જે યુપીએની આ કેન્દ્રની સરકાર છે, મોંઘવારીની માંજા મૂકી રહી છે. જે પેટ્રોલ અન્ય ચીજ વસ્તુઓની અંદર જે આ મોંઘવારીની માંજા મૂકતી આ કેન્દ્રની સરકાર સાથે માંજા મૂકી રહેશે, ત્યારે આપણે જોઈ રહીએ કે અત્યારે આખા ભારત દેશની અંદર જે આ મોંઘવારીની માંજા સૌના માટે એક દુઃખદ રૂપ છે, જેના કારણે આજરોજ આ ચોટીલા મુકામે શહેર ગ્રામ્ય અને તમામ સંગઠનના હોદ્દેદારો, ચૂંટાયેલા સદસ્યશ્રીઓ અને અન્ય કાર્યકર્તાઓની વિશાળ સંખ્યાની અંદર આજ રોજ આમ વડાપ્રધાન મનમોહનસિંહનું પૂતળા દહન કાર્યક્રમ પણ યોજવામાં આવેલ હતો. તો દર્શક મિત્રો, આ હતો આજનો 7 ન્યૂઝ નેટવર્કનો સમાચાર અંક. આવતીકાલે નવા સમાચાર અંક સાથે ફરી મળીશું. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.